કે સત્યનારાયણ ની કથા શું બતાવે છે. પહેલો અધ્યાય આવશે મહાત્મય અને બીજા ચાર અધ્યાય આવશે ચાર વર્ણના. ચાર વર્ણની કથા દ્વારા વ્યાસજીએ ગુરુદેવે ફરજ બતાવી છે કે ચાર વર્ણ ને કેવી રીતે રહેવું જોઈએ. આજનો મનુષ્ય છે એ દુખી શું કામ છે એને અત્યાર સુધી 80 વર્ષના બાળ સાંભળતા આવ્યા પણ કથાનો મર્મ અત્યાર સુધી સમજી શક્યા નથી. હાણ દ્વારા પોતાના નગર માટે ચાલી નીકળો. બીજી બાજુ લીલાવતી અને કલાવતી પણ ભગવાન સત્યનારાયણની યોગ્ય રીતે ઉપાસના કરવા લાગી. એનો અધિકાંશ સમય ધર્મ અને પરોપકારના કાર્યોમાં ખર્ચાતો હતો. તેઓ હૃદયથી સત્યવ્રતનું પાલન કરી રહી હતી. ભગવાન હંમેશા મનુષ્યોના કર્મની પરીક્ષા કરે છે. એના વિચારોમાં કઈ સચ્ચાઈ છે કે પછી નકલીપણું છે. કપટી અને જૂઠો મનુષ્ય ભગવાનને કદી સ્વીકાર્ય હોતો નથી. તેઓ તો સાચી વ્યક્તિ સાથે જ પ્રેમ રાખે છે. હૃદયની શુદ્ધ ભાવનાઓ જ જગતપતિને સૌથી વધારે પસંદ આવે છે. ભગવાન આડંબરથી દૂર રહે છે અને યથાર્થ કર્મોથી જ પ્રસન્ન થાય છે. એને કેવળ વાતોના આડંબરથી પ્રસન્ન કરી શકાતો નથી. દુખી અને દીનની સેવા સહાયતા કરનારાઓ ભગવાનને પ્રિય છે તથા સત્પુરુષોને સતાવનારા અને એને કષ્ટ પહોંચાડે એ ભગવાનને ક્યારેય પ્રિય નથી. સત્યવ્રતીએ બાળક પીડિત અને સત્યકાર્ય પરાયણ પુરુષોને પ્રભુરૂપ માની એની યથાશક્તિ સેવા અને સહાયતા કરવી જોઈએ. ભગવાનને એક ગુરુકુળનું સંચાલન કરનારા જો જ્યારે આપણે બહુ ભગવાનને કરીએ ને ત્યારે એમ કે ભગવાન પરીક્ષા લેતો હોય અને હકીકતમાં આમ આપણે માનીએ કે ભગવાન પરીક્ષા લેવા તો આવે ને. તમે જ્યારે ભગવાનના કાર્યમાં જવાનું થાય ત્યારે ભગવાન કાંઈ કેવું વિઘ્ન આપે કે તમે હવે કેવા કડક છો. આપણે જરા કેવું થાય ને તો કોઈરું જાવું હતું પણ હવે આ થઈ ગયું હવે નથી જાવ. એ પરીક્ષા છે. આમ સરસ મજાના સૂતા હોય અને એની અંદરથી સ્ફૂર્તિથી ઊભું થઈ જાઓ ને કે ના આજે ત્યાં કથા છે, આવો સરસ પાટોત્સવ છે, કાલ સવારે આવો યજ્ઞ છે, અત્યારે આવું કથાનું આયોજન છે, ના મારે જવું જ છે તો જવાય. પણ હમણાં બાજુવાળી બેન આવી અને કે હાલ ને માટી મેળો ભરાણો છે, આપણે ત્યાં નથી જવું, અહીંયા જાય હે ને. તો એ ભગવાન ત્યારે પરીક્ષા લેવા મોકલે કે તું પેલા માટી મેળામાં જા છો કે કથામાં આવે છે. અને જેને જવું જ છે ને એમ કે છે ના ભાઈ માટી મેળામાં તો બે દિવસ પછી જશું, હાલો ને આવું સરસ કથાનું આયોજન થયું છે, આપણને આમંત્રણ આપ્યું છે તો જઈએ. કેવાનો અર્થ છે કે ભગવાન ગમે એ રીતે આવે તો છે પણ તમે કેટલા અડગ છો. અહીંયા પણ એવું જ થયું કે સાધુ વાણીઓ હે ને બધા એના રસ્તા ઉપર ચાલવા લાગ્યા ત્યારે ભગવાન એની કસોટી લેવા આવ્યા છે. ભગવાન એક ગુરુકુળના સંચાલન કરનારા ઋષિના રૂપમાં સાધુ વૈશ્ય પાછળ પહોંચી અને એની સત્યનિષ્ઠાની પરીક્ષા લીધી. ઋષિ બોલ્યા કે હે મહાનુભાવ, અહીં નજીકમાં જ એક આશ્રમ છે, એમાં મનુષ્યોને આધ્યાત્મિક સાધના અને શિક્ષણ દ્વારા શ્રેષ્ઠ જીવનના અધિકારી બનાવવામાં આવે છે. બ્રહ્મચારીઓના સર્વાંગી શારીરિક બૌદ્ધિક અને ભાવનાત્મક વિકાસ માટે ગુરુકુળ ચાલે છે. વાનપ્રસ્થોની સાધના સ્વાધ્યાય શિક્ષણ અને અભ્યાસ દ્વારા લોક કલ્યાણ અને આત્મકલ્યાણ કરી શકવાની ક્ષમતા વિકસિત કરવામાં આવે છે. સમાજ સેવકોને જ્ઞાન પ્રસાર અને રચનાત્મક કાર્યોનું માર્ગદર્શન પ્રશિક્ષણ સહયોગ પણ અહીંથી પ્રાપ્ત થાય છે. સમાજને ઉન્નત બનાવવામાં તથા મનુષ્યોની આત્મિક સ્તર ઊંચું ઉઠાવવામાં આશ્રમનું ઘણું મહત્વપૂર્ણ યોગદાન છે. સત્કાર્યમાં સુસંસ્કારી અને શ્રદ્ધાયુક્ત ધનને જ વાપરવાનો નિયમ છે. ગુરુકુળના જે ઋષિઓ આવ્યા યા સાધુ વાણી અને કહે છે કે ભાઈ તમે આટલું બધું ધન કમાઈને આવ્યા છો તો અહીં બાજુમાં એક આશ્રમ થાય છે, તો જો તમારી ઈચ્છા હોય તો એ આશ્રમનો નિયમ છે કે જે સત્યના માર્ગેથી ધન કમાણા હોય એ જ ધન એની અંદર વાપરવામાં આવે છે. જો તમારી ઈચ્છા હોય તો તમે એની અંદર વાપરી શકો છો. એને કહે છે ત્યારે વળી પાછો મોહ વચ્ચે આવે છે, સાંભળજો. પરંતુ સાધુ વૈશ્ય ફરીથી લોભને વશીભૂત થઈ ગયો. ધર્મ કાર્યો માટે તેના ધનનો મોહ બાધક બની ગયો. તેણે ઋષિને મદદ આપવાની સ્પષ્ટ ના પાડી દીધી અને પોતાની અદૂરદર્શિતાના કારણે પાછલા પ્રસંગોને એકદમ ભૂલી ગયો. લોભ અને અદૂરદર્શિતા મનુષ્યને ડૂબાડી દે છે. સાધુ વૈશ્ય પોતાની તુચ્છ બુદ્ધિને કારણે ભગવાનના કોપનો ભોગ બની ગયો. તેની નૌકા દુર્ઘટનાગ્રસ્ત થઈ ગઈ, સમસ્ત ધન સાથે ડૂબી ગઈ. નાવિકાના પ્રયાસથી સાધુ વૈશ્ય એના જમાઈ સાથે પરાણે બચી ગયો. જો આની અંદર એવું નથી આવ્યું કે એણે એવું કીધું કે ભાઈ આની અંદર શું કીધું છે, એમાં શું આવ્યું હતું કે પાંદડા ને વેલા ભૈરા છે. ઋષિ આવ્યા
તેમાં શું જવાબ આપે છે કે કોઈ કઈ આખી હોળી કોઈ પાંજડા ને વેલાથી ભરી ના આવે. ગુરુદેવ પોતે મનન કર્યું છે કે આપણે જો બુદ્ધિજીવી પાસે જો કથા કરવી હોય, આપણે જો ભણેલા ગણેલા શિક્ષિત પાસે જો કથા કરવી હોય તો થોડુંક કથાની અંદર પરિવર્તન હોવું જોઈએ. એણે એની જગ્યાએ એવું નથી કીધું કે પાંદડા ને વેલા ભર્યા છે, પણ એણે એને ચોખ્ખી ના પાડી દીધી કે ના અમારે કઈ દાન દેવું નથી. એને નક્કી કર્યું હતું ને કે આનો એક અંશ છે એ ભગવાનના કાર્ય માટે વપરાશે, અને આ ઋષિજી ભગવાનના કાર્ય માટે જ દાન લેવા આવ્યા હતા, અને એણે એને ચોખ્ખી ના પાડી દીધી એટલે ભગવાન કોપાયમાન થયા અને એની નાવ છે એ પાણીમાં ડૂબી ગઈ. પણ સાધુ વાણીઓને એનો જમાઈ ડૂબ્યા નથી, બે બચી ગયા. શું કીધું? એને બચાવી લેવામાં આવ્યા. કહેવામાં આવ્યું છે કે ધનના મદમાં જે વિવેકની દ્રષ્ટિ આંધળો થઈ ગયો હોય એવા મનુષ્ય માટે વિપત્તિ અંજનનું કામ કરે છે. જ્યારે કોઈ બહુ પૈસાવાળા થઈ જાય ને, બહુ અભિમાન આવી જાય ને, ત્યારે ભગવાન કંઈક એવી ઠોકર મારે કે એને પાછું એ અંજનનું કામ કરે, એટલે કે એની અંદર આંખ ઉઘાડવાનું કામ કરે. ગાળું આપણે આ વસ્તુ ભૂલી ગયા છીએ. સાધુ વૈશ્યને પોતાની ભૂલનું ભાન થયું અને એણે સંકલ્પ કર્યો કે પોતાની આવશ્યકતા પૂરી કરતા જે ધન બચશે એ બધું જ ધન સત્યવ્રતના પાલનમાં અને પ્રચારમાં લગાવશે. તે પેલા ઋષિની પાસે પહોંચ્યા, પોતાની ભૂલનો સ્વીકાર કર્યો તથા પોતાનો સંકલ્પ જણાવી એની મદદ માગી. ઋષિ બોલ્યા કે ધનના લોભથી જૂઠું બોલી અને તમે પોતાની પાત્રતા ખોઈ નાખી છે, પરંતુ તમારો શુભ સંકલ્પ પણ નકામો નહીં જાય. સંપત્તિ જ્યારે રાષ્ટ્રની હોય ત્યારે એને જળમાં ડૂબી અને નાશ પામી દેવાય નહીં. એણે એટલે અમે એને બહાર કાઢવાનો પ્રયાસ કરીએ છીએ અને બુદ્ધિમાન સેવા પરાયણ તથા પરિશ્રમી આશ્રમવાસીઓના મનોયોગપૂર્ણ પ્રયાસથી બધું જ ધન નદીના તળિયેથી કાઢવામાં આવ્યું. આ વખતે વેશ્યે કૃતજ્ઞતા પ્રગટ કરતા ઋષિને આશ્રમ માટે ધનનો સ્વીકાર કરવાનો આગ્રહ કર્યો. ઋષિએ કીધું કે પહેલા મેં તમને સત્ય ધર્મના સાધક સમજી તમારો સહયોગ માંગ્યો હતો, હવે તમને મદદ કરી એના બદલામાં તમે અમને આપો એ અમારે સ્વીકારવું અયોગ્ય થશે. હે વેશ્ય, તમે પોતાનું ધન સંભાળો, પરંતુ પોતાના સંકલ્પ પ્રમાણે એના સદુપયોગની વાત બરાબર ધ્યાનમાં રાખજો. તમારો સંકલ્પ પૂરો કરવાનું ભૂલતા નહીં. સત્યનારાયણની કથા તો ચોક્કસ કરી, પણ એની હારે હારે ગુરુદેવ એ બતાવે છે કે આપણા સંકલ્પો હંમેશા યાદ રાખવા. આપણે જે નક્કી કર્યું છે કે આ વસ્તુ આપણા ઘરમાં કરશું, એમાંથી જ્યારે પથ ભ્રષ્ટ થાય ત્યારે ચોક્કસ અસત્ય આપણા ઘરમાં જ્યારે આવે ત્યારે સત્યનારાયણ ચોક્કસ આપણી ઉપર કોપાયમાન થાય. સાધુ વૈશ્યનું હૃદય નિર્મળ થઈ ચૂક્યું. ઋષિ એના ધનનો અસ્વીકાર કર્યો, એનાથી અત્યંત દુઃખી થઈ અને એ બોલ્યા કે હે ઋષિવર, મારા પાપ કર્મોએ તો આ રાષ્ટ્રની આ સંપત્તિને ડૂબાડી જ દીધી હતી. આપ સૌના પુણ્યને ઉગારી લીધી છે, એટલે આ બધું જ ધન આપનું છે, મારું નથી. એ પ્રમાણે કહી ઋષિના ચરણોમાં પ્રણામ કરી એ બધું જ ધન છોડી ચાલવા તૈયાર થઈ ગયા. ઋષિની પવિત્ર ભાવનાનું પ્રમાણ મેળવી સંતુષ્ટ થયા અને આશ્રમની તાત્કાલિક આવશ્યકતા પ્રમાણે થોડા ધનનો સ્વીકાર કર્યો. એણે સાધુને આજ્ઞા આપી કે બાકીના ધનને રાષ્ટ્રની અમાનત માને તથા એનો સંરક્ષક બની વેપાર દ્વારા એને વધારે રાષ્ટ્રના હિતમાં વાપરતા રહેવાનો ક્રમ અપનાવે. વેશ્ય ઋષિના વચનને ભગવાનનો આદેશ માની શિરોધાર્ય કર્યું તથા જમાઈ સહિત તે ઘેર પાછો ફેર્યો. ત્યાર પછી તેઓ જીવનભર નિષ્ઠાપૂર્વક સત્યવ્રતી રહ્યા, સમાજની સમૃદ્ધિ વધારતા રહ્યા અને પોતે પણ સુખ યશ અને પુણ્યના ભાગીદાર બન્યા. સામાન્ય વ્યક્તિની માફક નિર્વાહ માત્રનું ખર્ચ કરવા લાગ્યા. તેમના સતત પ્રયાસોની સમાજમાં ધાર્મિક પ્રવૃત્તિ વધી અને અસંખ્ય વ્યક્તિઓએ સન્માર્ગની પ્રેરણા મેળવી જીવનને સાર્થક બનાવ્યું. ભગવાન જુદા જુદા શુભ કર્મો કરનારાઓથી પ્રસન્ન થાય છે. એવી વ્યક્તિઓ ભગવાન સત્યનારાયણની કૃપા પાત્ર બને છે. લીલાવતી અને કલાવતી પણ પોતાના પતિઓની સાથે આ લોકમાં સુખ સૌભાગ્ય મેળવતા રહ્યા અને અંતમાં પરમ સુખના અધિકારી બહેના ભગવાન સત્યનારાયણનો મહિમા પરંપાર છે. તેમના શરણમાં જવાથી મનુષ્યના બધા જ પ્રકારના સુખ અને કલ્યાણના અધિકારી બની જાય છે, એમાં કોઈ શંકાને સાર નથી. ઇતિ શ્રી સ્કંદ પુરાણે સત્યનારાયણ કથાનો ચોથો અધ્યાય સંપૂર્ણ. બોલીએ સત્યનારાયણ ભગવાન. અધ્યાય પાંચમો શુત વાચ. સુતજી કહેવા લાગ્યા કે હે મુનિયો,
આગળની કથા પણ હું તમને કહું છું, એ ધ્યાનથી સાંભળો. કોઈ એક સમયે તુંગધ્વજ નામનો પ્રજાપાલક રાજા રાજ્ય કરતો હતો. એને રાજ્ય કાર્યમાં રુચિ તો હતી, પરંતુ સત્ય ધર્મનો મર્મ ન સમજવાથી એ દિશામાં ઉપેક્ષા રાખતો હતો. આથી એ બહુ સમજવા જેવો છે, પરિવાર માટે છે, સાંભળજો. એકવાર તે પ્રજાની સ્થિતિની જાણકારી મેળવવાના ઉદ્દેશથી પોતાના રાજ્યનું નિરીક્ષણ કરવા લાગ્યો. એણે એક વડના સ્થાન પર વડના ઝાડ નીચે ગોવાળિયાના કુટુંબોને એકઠા થયેલા જોયા. તેઓ સત્યવ્રતના પાલક હતા અને એ સમયે ધર્માનુષ્ઠાનમાં લાગેલા હતા. સમાજમાં જે વ્યક્તિઓ બુદ્ધિ બળ સત્તા સંપત્તિ અને વિદ્યાથી સંપન્ન હોય એનું કર્તવ્ય છે કે અવસર મળે ત્યારે તેઓ સત્ય ધર્મની પ્રતિષ્ઠામાં અવશ્ય સહયોગ કરે. બરાબર સાંભળજો, આ શબ્દ બહુ જ સરસ છે કે જે વ્યક્તિની અંદર કોઈમાં બુદ્ધિ છે તો એને જ્યાં બુદ્ધિની જરૂર છે આયોજન થાય. બધે કે ને કે કોઈ પણ કાર્ય હોય એમાં બધાનું અલગ અલગ સ્થાન હોય. હમણાં જ અમારે મીટિંગ હતી એની અંદર વાત કરતા કે કોઈ આ કરી શકે તો પેલું ન કરી શકે, એ કરી શકતા હોય હું ન કરી શકતું, બધાનું કામ અલગ અલગ હોય. તો જેની બધું આયોજન થતું હોય ને તો એની અંદર બુદ્ધિશાળીની એ જરૂર હોય. પેલા એની અંદર એને પૂછવામાં આવે કે તમારું શું કહેવાનું છે, આનું આયોજન કેવી રીતે, તો બુદ્ધિની જ્યાં જરૂર હોય ત્યાં બુદ્ધિ વાપરો. જેની પાસે બળ છે એટલે કે કામ કરી શકે છે એને એ રીતે કોઈને મદદ કરવી. કોઈની પાસે સત્તા છે, એક ઊંચી પોસ્ટ ઉપર છે, ઊંચા પદ ઉપર છે અને ક્યાંય જરૂર પડી છે ભગવાનના કાર્યની અંદર, સત્કાર્યની અંદર કે એની અંદર સત્તાની પણ જરૂર છે તો એની અંદર એનો ઉપયોગ કરવો. કોઈની પાસે સંપત્તિ છે, કારણ કે આટલી વસ્તુ આ મોટા અનુષ્ઠાન હોય, મોટા કાર્ય હોય ને એની અંદર આ બધી વસ્તુની જરૂર પડે. કોઈની પાસે સંપત્તિ છે, આવડું મોટું કાર્ય કરીએ એને 3-3 દિવસનું આયોજન હોય તો ડગલે ને પગલે પૈસા જોઈએ, પૈસા વગર પણ ચાલે નહીં. તો દાનવીર ન હોય, કોઈ દાન ન દેતા હોય, પૈસા દેતા ન હોય તો આપણું કાર્ય કેવી રીતે થઈ શકે? તો કહે છે કે જેની પાસે સંપત્તિ છે આપણી પાસે તો એ રીતે કોઈને મદદ કરવી. વિદ્યાર્થી સંપન્ન હોય હે ને, કોઈ ભણેલા છે તો ક્યાંય વિદ્યાની જરૂર છે તો આપણે એને એ રીતે મદદ કરી. એમનું કર્તવ્ય છે કે અવસર મળે ત્યારે તેઓ સત્ય ધર્મની પ્રતિષ્ઠામાં અવશ્ય સહયોગ કરે. સત્ય કાર્યમાં બુદ્ધિ શ્રમ કે ધનના માધ્યમથી સહયોગ આપો એ પુણ્ય કાર્ય છે, જે અવશ્ય કરવું જોઈએ. ગોવાળિયાઓએ રાજા પાસે જઈ એ ધર્મ આયોજનમાં ભાગ લેવાનો તથા પ્રસાદ ગ્રહણ કરવાનો અનુગ્રહ કર્યો, પરંતુ રાજાએ એને નીચ કુળના માની એમ સમજી એની પાસે બેસવા માં પણ એની માનહાનિ માની કે તમારો પ્રસાદ તો હું ન લઉં પણ તમારી પાસે બેસું નહીં. રાજાને એવું અંદરથી થયું કે આ તો નીચ કુળના છે, એની પાસે હું બેસી શકું નહીં. એટલે અહંકારને વશ થયેલો એ રાજા ગોવાળિયાઓના આગ્રહને ઠોકર મારી તથા ધર્મ આયોજનની ઉપેક્ષા કરી પોતાના નિવાસ સ્થાને પાછો ફેરો. જે વ્યક્તિ સતને છોડી અસત માર્ગ પર ચાલે છે તેને ભગવાન સત્યનારાયણના કોપનો સામનો કરવો પડે છે. રાજાએ સત્યનારાયણનો અનાદર કર્યો, પ્રસાદનો અનાદર કર્યો, એને કારણે રાજ પરિવાર અને રાજ્યના કર્મચારીઓ પણ એનાથી વિમુખ થઈ ગયા. બરાબર સાંભળજો, એને ક્યારેય શાંતિ મળતી નથી. કલહ કટુતા દ્વેષ આળસ સ્વાર્થ વ્યસન વગેરે ઘાતક દોષો એ બધાના સ્વભાવમાં પ્રવેશ્યા. ભગવાન સત્યનારાયણની અવગણના બધી વ્યવસ્થાઓ બગડી ગઈ. રાજાનું ધન સન્માન અદૃશ્ય થઈ ગયું. આ પ્રકારે વિપત્તિ આવતા રાજાએ વિચાર કર્યો તો એને પોતે અહંકારગ્રસ્ત અને કર્તવ્ય વિમુખ થયાનું ભાન થયું. એને યાદ આવ્યું કે હું આટલો બધો દુઃખી કેમ છું. ત્યારે એને યાદ આવ્યું કે જેના થકી હું રાજા થયો છું. તો ઘર હોય, સમાજ હોય, કોઈ પણ હોય, પણ જ્યારે એ ભૂલી જાય, રાજા ભૂલી ગયો કે હું આ ગોવાળિયાના એ બધાના સહયોગથી જ આજે હું અહીંયા છું, એ જ્યારે ભૂલી જાય છે ત્યારે આજનો મનુષ્ય દુઃખી થાય છે. એને પણ યાદ આવ્યું કે ગોવાળિયા શું કામ આટલા બધા સુખી છે. શું એને થાય છે કે હું તો રાજા છું છતાંય દુઃખી છું અને આ ગોવાળિયા કેવા નાના જે શુદ્ર કહેવાય એ કેટલા બધા આનંદિત હતા. ત્યારે વળી પાછા એની પાસે જાય છે અને એને કહે છે કે હું શું કામ, તમે કેમ આટલા બધા, તમારા સુખનું કારણ શું છે?
બરાબર સાંભળજો બેન, પરિવાર નો નિયમ છે. આવો એની પાસે જાય છે અને કે છે, ત્યારે ગોવાળિયાઓ કે છે કે અમે ભલે નાનું કુટુંબ છીએ પણ અમે રોજ ભેગા મળી અને રહીએ છીએ. રાજાને કે છે, જો તમારે અંદરની શાંતિ જોતી હોય તો તમારે અમને પરિવાર માનવો જોઈએ. અમને શુદ્ર માનો તો તમે ક્યારેય સુખી રહી શકો નહીં. એને પરિવારનો મોહ ભી હોય. ઈ ઘણી જગ્યાએ આપણે જોતા હશો કે કમાતા તો હોય પણ એમ કે બધું હું કરું છું, બધાની મન જે કઈ વસ્તુ જોઈએ છે, જરૂરિયાત હું પૂરી કરું છું, ઘણાની ફરિયાદ હોય પણ મારું ઘરમાં માન નથી. હેને ઘણાના ઘરમાં આપણને બધાના અનુભવ હશે. એવું હોય શું કામ ન હોય? તો કે પુરુષ કમાય તો છે, હે બધું કમાય તો છે પણ એની ફરજ છે કે ભલે સવારનો ગયો હોય સાંજે ઘરે આવે પણ એની ફરજ છે આવીને પૂછવાની એની પત્નીને કે કઈ આખા દિવસમાં કઈ તકલીફ તો નથી પડી ને. બાળકોને પૂછે કે તમે શું ભણો છો, તારે કેટલા માર્ક આવ્યા, આજે તારી ટેસ્ટ હતી, તારી ટેસ્ટમાં તારે શું થયું. ટૂંકમાં કે ભલે તમે કમાવા જાઓ પણ એની સાથે સાથે આપણી જે ફરજ છે એ ક્યારે ચૂકી જવી જોઈએ નહીં. અમે તો ગાયત્રી પરિવારમાં અમને ઘણી બધું એવું મળે કે બેન પૈસો એટલો બધો છે, એટલો બધો પૈસો છે પણ હવે પૈસાથી અમે થાકી ગયા છીએ, તમારા ભાઈને મારી પાસે બેસવાનો 5 મિનિટનો ટાઈમ નથી. ત્યારે એટલો બધો પૈસો છે છતાંય પત્ની દુઃખી છે. શું કામે? કે સહયોગ નથી. જ્યારે બધાની સાથે બેસતા નથી, એક ઘરની અંદર ગુરુદેવ કથાના મારફત કહે છે કે પરિવારની અંદર એક નિયમ હોવો જોઈએ કે કાં તો બપોરે અથવા કાં તો રાત્રે એક ટાઈમ તો બધાએ ભેગું થઈને જમવું જ જોઈએ. કદાચ બપોરે બધાને જુદી જુદી સર્વિસ હોય આતે તો બધા એક સાથે ના બેસી શકતા હોય પણ એક ટાઈમ તો એક સમય તેવો નિર્ધારિત કરવો જ જોઈએ કે બધા ભેગા બેસીને જમે. કાં તો થોડીક વાર, પણ અત્યારે મોટા બંગલા એવા થઈ ગયા છે ને કે મને લાગે કે એવા બંગલા અમે જઈએ છીએ. ગાયત્રી પરિવાર તો ઘરે ઘરે જાય ને, એવા બંગલા જોઈએ કે એક દીકરાનો રૂમ આમ હોય ને એક દીકરાનો રૂમ આવો હોય. આખા દિવસમાં મા દીકરો એમ કે આજ તો મેં આખો દી મા દીકરો મળ્યા જ નથી, એવો બંગલો હું કામનો. ત્યારે યાદ આવે એમ થાય કે એક દિવસ કેવું સરસ હતો. અમે ઘણી બધી વાર વાગોડીએ કે એક દિવસ અમારું જ કહીએ કે એવા નાનકડા ઘર હતા ને ત્યારે આવા પલંગ ને સેટી ને સોફા નહોતા ત્યાં હતી પણ આજે પરિવાર વિખૂટા પડી ગયા છે. કેવાનો અર્થ એ છે, ત્યારે ગોવાળિયાની પાસે જાય છે અને ત્યારે રાજાને એનો સાચો સમજાય છે કે આ શું, આ મારી અશાંતિનું કારણ શું છે. તો કે તમે બધાથી વિમુખ થયા છો એટલે તમે દુઃખી છો. ત્યારે રાજાએ કીધું, હે ગોવાળિયા, સત્ય ધર્મમાંથી મારું પતન થવાથી હું દુઃખમાં ફસાઈ ગયો છું અને આપ લોકોની પાસે માર્ગદર્શનની આશાથી આવ્યો છું. બધી રીતે સાધન સંપન્ન હોવા છતાં મારી ભૂલોને કારણે મારો પરિવાર નરક જેવો બની ગયો છે. રાજ્ય વ્યવસ્થા અસ્ત વ્યસ્ત થઈ જવાથી તથા પ્રતિષ્ઠાનો નાશ થવાને કારણે હું જીવતો હોવા છતાં પણ મરણગ્રસ્ત કષ્ટ ભોગવી રહ્યો છું. આપના પરિવારો અને સામાન્ય સ્થિતિમાં પણ સુખી છો એ બરાબર પ્રગતિ કરી રહ્યા છો. આ વાતનો મર્મ સમજવાની મારી જિજ્ઞાસા છે. પહેલા મારાથી અહંકારવશ જે ભૂલ થઈ ગઈ એની પૂરતી સજા હું મેળવી ચૂક્યો છું અને હવે એને સુધારી લેવાની મારી હાર્દિક ઈચ્છા છે. લોકો પોતાના મિથ્યા અહંકારને વશ થઈ એવા અવસરોની ઉપેક્ષા કરી આપની માફક ઘોર વિપત્તિમાં પડી જાય છે. સત્ય માર્ગ અપનાવનારે ભેદભાવ છોડી શ્રેષ્ઠ તત્વ જ્યાંથી પણ પ્રાપ્ત થતું હોય ત્યાંથી પ્રાપ્ત કરવું જોઈએ. આપને અમારા પરિવારોમાં જે સુખ અને સંતોષ દેખાય છે એ બધું ભગવાન સત્યનારાયણની કૃપાનું જ ફળ છે. અમારા કુટુંબમાં દરેક સભ્યના ભરણ પોષણની સાથે સાથે એને સુસંસ્કારી બનાવવા પર પૂરતું ધ્યાન આપવામાં આવે છે. શ્રેષ્ઠ સિદ્ધાંતો માત્ર કહેવા સાંભળવાથી લાભ પહોંચાડતા નથી, એને માટે એને સતત અભ્યાસ દ્વારા આચરણમાં લાવવા પડે છે. પરિજનોને સત્યવ્રતશીલ બનાવવા માટે અમે એને અનુકૂળ પારિવારિક વાતાવરણ બનાવી રાખીએ છીએ. નાના ગોવાળિયા શું કહે છે કે ગમે ત્યારે ગમે એની પાસેથી શિક્ષા મળી જાય. ક્યારેય જીવનમાં એવું ન વિચારવું કે આપણે મોટા થઈ ગયા છીએ તો આપણે નાના પાસેથી ન શીખી શકીએ. ઘણી વાર તમે જોજો કે રમતા બાળકો હશે ને એની પાસેથી કંઈક શીખવા મળશે. એવું જ એક દ્રષ્ટાંતની સાથે આપણો 5મો અધ્યાય પૂરો થશે. એવું જ એક દ્રષ્ટાંત પરમ પૂજ્ય ગુરુદેવ આપે છે કથા દ્વારા કે ક્યારેક ક્યારેક એક અભણ માં હોય ને એ આપણને એક સારી શીખ આપી જાય. એવું છત્રપતિ શિવાજી સાથે થયું,
શિવાજી એક વખત જંગલમાં દૂર દૂર નીકળી ગયા. સાંભળજો, શિવાજી એકવાર એક જંગલમાં દૂર દૂર નીકળી ગયા. એટલા બધા દૂર નીકળી ગયા કે એનેમાં કઈ સૂટતું નથી, અને શિવાજી એટલા બધા ભૂખ્યા થયા, એટલા બધા ભૂખ્યા થયા કે એનાથી સહન નહોતું થતું. ત્યારે એ દૂર દૂર નજર કરે છે, ત્યારે એક દીવો ટમટમતો દેખાય છે. એને થયું કે અહીંયા દીવો દેખાય છે, અહીંયા કોક રહેતું લાગે છે. શિવાજી ત્યાં જાય છે, ત્યાં જાય છે તો એક વૃદ્ધ ગરીબ માજી રહેતા હતા, એટલે એની પાસે જાય છે. એટલે એને કહે છે, માજી મને જલ્દી કંઈક ખાવાનું આપો, મને બહુ ભૂખ લાગી છે. ત્યારે એ માં કહે છે કે બેટા, મારા ઘરમાં તો બીજું કાંઈ નથી, તું કહેતો હોય તો ખીચડી રાંધી દઉં. શિવાજી કહે છે, માં જે હોય રાંધી દે, પણ મને બહુ ભૂખ લાગી છે, મને કંઈક જલ્દી જમવા દે. ત્યારે માં ખીચડી કરી દે છે, અને ખીચડી શિવાજીને થાળીમાં દે છે. જેવી ખીચડી દે છે ને, એ ભેગા શિવાજી તરત એમાં હાથ રાખીને ખાવા જાય છે, ને દાજી જાય છે, એટલે ફૂફૂ કરવા માંડે છે, એકદમ ફૂંક મારવા માંડે છે. એટલે અભણ માં એને એમ કહે છે કે તું તો અમારા મૂર્ખ શિવાજી જેવો છો. શું કીધું? તું તો અમારા મૂર્ખ શિવાજી જેવો છો. અને શિવાજીને તો લોહી તપી ગયું કે આ મને મૂર્ખ કે આ ઢોસલી અભણ, અને આ મને હાડી મૂર્ખ કે. પણ ગુરુદેવ એ પહેલાથી એમાં કીધું કે જ્યારે ગુસ્સો આવે ને ત્યારે 100 વાર વિચાર કરો, કોઈને ખરાબ કહેતા પહેલા 100 વાર નહીં 1000 વાર વિચાર કરો. કોઈને સારું કેવું છે ને, કોઈના 2 વખાણ કરવા છે ને, તો તરત કરો, એમાં 1 સેકન્ડનો વિચાર ન કરો. પણ જ્યારે કોઈને ખરાબ કેવું છે ને ત્યારે 100 વાર વિચાર કરો. તો શિવાજીને ગુસ્સો આવ્યો, પણ એને 2 મિનિટ આમ ક્રોધ ઉપર કાબુ મેળવવો ને બેનો, એ બહુ મુશ્કેલ વાત છે. બહુ કોશિશ કરજો, જો ક્રોધ ઉપર મેળવી શકો તો બધાય ઉપર મેળવી શકશો. ક્રોધ ઉપર કાબુ મેળવવો ને એ તો કોક હિંમત વાળા હોય ને એ જ ક્રોધ ઉપર કાબુ મેળવી શકે. આપણે ક્યારેક હજી ક્યારેક સમય મળશે પ્રજ્ઞા પુરાણ ની, ત્યારે દ્રષ્ટાંતો આપશું. તો એને વિચાર્યું કે ના, હવે જો હું ક્રોધ કરીશ તો મને આનો જવાબ મળશે નહીં, કારણ કે માં તો ઓળખતી નહોતી કે આ શિવાજી છે. એટલે એને કહે છે, માં હવે આ ખીચડી તો પછી ખાઈશ. શું કહે છે? હવે આ ખીચડી તો હું પછી ખાઈશ, માં પેલા જવાબ દે કે છત્રપતિ શિવાજી મૂર્ખ કેમ. શું કહે છે? શિવાજી મૂર્ખ કેમ, મને જવાબ આપો. ત્યારે અભણ માં જવાબ દે છે કે આ જો ને, શિવાજી જ્યાં જ્યાં ચડાઈ કરે છે ત્યાં હારીને જ આવે છે, પણ એ મૂર્ખ ને આવડતું જ નથી. છત્રપતિ શિવાજી તો એકદમ શાંત થઈ ગયા, કેમ માં એને કેમ નથી આવડતું, શું કામ માં હારે છે? તો એ કે સીધે સીધો મોટા મોટા રાજ્ય ઉપર ચડાઈ કરે છે, એ જો નાના નાના ગામડા સર કરતો જાય ને તો એનું સૈન્ય વધતું જાય, અને પછી મોટા રાજ્ય ઉપર ચડાઈ કરે તો એ જરૂર જીતે. એવી જ રીતે બેટા, ખીચડી છે ને પેલા સાઈડ માંથી ઠારી ઠારી ને ખાવી જોઈએ. સીધો તું હાથ અંદર નાખ તો દજી જ જાય ને. છત્રપતિ શિવાજી અભણ માના પગમાં પડી ગયો કે માં, આજે તે મારા વિજયનું કારણ હું ક્યાં અટકું છું એ તે મને બતાવ્યું. ઘણીવાર એવી નાની વ્યક્તિ પાસેથી આપણને ઘણીવાર કંઈક શીખવાનું મળે. ક્યારેય કોઈને નાની નાનું માનવું નહીં. તમે લેવા ધારો ને તો ગમે એની પાસેથી, બસમાં જતા હોય, રસ્તામાં જતા હોય, જો તમે જાણ સારું લેવા ઈચ્છો ને તો બધી જગ્યાએ સારું છે. તમે જો નેગેટિવ જોવા ઈચ્છો ને તો બધે નેગેટિવ જ દેખાશે. પણ હું તો દરેક જગ્યાએ કહું કે જેટલું બને ને એટલું પોઝિટિવ થશું તો એમાં આનંદ આવશે. બાકી હું એમ માને જોઈશ ને કે આની અંદર 99 ગુણ ખરાબ છે, 1 સારો છે. 1 સારો જોઉં તો તમને બધા સારા દેખાશે. એવું માનશો કે આની અંદર 99 ખરાબ છે, સારા છે, 1 ખરાબ છે, તો નકર આપણને ખરાબ જ દેખાશે. હંમેશા સારું જોવાનો પ્રયત્ન કરો. કથાના માધ્યમથી ગુરુદેવ બહુ સરસ બતાવે છે. તો સત્યવ્રતને અપનાવનારો ગરીબ પણ ભગવાનની કૃપાથી ધન ધાન્યથી પૂર્ણ થઈ જાય છે, અને પ્રાણીઓ અને બધા પ્રકારના બંધનોમાંથી મુક્તિ મળી જાય છે. ભયભીત લોકોને નિર્ભયતા પ્રાપ્ત થાય છે. સાધક સંસારમાં ઈચ્છિત ફળ પ્રાપ્ત કરી અંત સમયે સત્યલોકમાં સ્થાન મેળવે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ઇતિ શ્રી સ્કંદ પુરાણે સત્યનારાયણ કથાનો 5મો અધ્યાય સંપૂર્ણ. બોલીએ સત્યનારાયણ ભગવાન. ચાલ બોલીએ કૃષ્ણ કન્હૈયા લાલ.